नमस्कार, હું છું વિધિ. આપનું સ્વાગત છે 7 રિપોર્ટર 7 ટોપ ન્યૂઝમાં. 7 રિપોર્ટર એટલા માટે કારણ કે હ્યુન્ડાઈ લઈને આવ્યું છે હ્યુન્ડાઈ અલ્કાઝર 7 સીટર એસયુવી. આજે જોઈશું દેશ અને દુનિયાના તમામ અગત્યના સમાચાર. સૌથી પહેલા નજર કરીએ આજની પહેલી મોટી ખબર પર. ભારતમાં બહુ જલ્દી આવી શકે છે બાળકોની રસી. એમ્સના ડિરેક્ટર ડોક્ટર ગુલેરિયાએ કહ્યું, બાળકોની રસી માટે કોવેક્સિન ટ્રાયલ શરૂ થઈ ગઈ છે, સપ્ટેમ્બરમાં જાહેર થશે આંકડા. આજના મુખ્ય અને મહત્વના બીજા સમાચાર ઉપર નજર કરીએ. ઓક્સિમીટર અને બીપી મશીન સહિત 5 મેડિકલ સાધનના ભાવ પર સરકારે લગામ કસી છે. કેન્દ્ર સરકારે કિંમતોના ભાવ નક્કી કર્યા છે. આજના સૌથી મોટા અને ત્રીજા સમાચાર કયા છે, આવો જોઈએ. સતત અઠવાડિયા સુધી દેશમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં કોઈ વધારો નથી. ક્રૂડના સપ્લાય વધતા માંગમાં ઘટાડો થયો છે અને આથી ભાવ વધારો અટકી ગયો છે. આજના ચોથા મહત્વપૂર્ણ સમાચાર કયા છે તેના ઉપર કરીએ નજર. રાષ્ટ્રપતિ ભવન અને રાષ્ટ્રપતિ ભવન સંગ્રહાલય 1 ઓગસ્ટથી લોકો માટે ફરી ખુલ્લો મૂકી દેવાશે. શનિવાર રવિવારે અલગ અલગ સમય ભવન નિહાળી શકશે લોકો. પાંચમા નંબરની સૌથી મોટી અને મહત્વની ખબર કહી છે, જુઓ. આવકવેરા વિભાગની નવી વેબસાઇટ ઓગસ્ટ મહિનામાં કામ કરતી થઈ જશે. હાલમાં નવી વેબસાઇટ પર કામકાજ ચાલુ હોવાનું સીબીડીટીનું નિવેદન. તો હવે જોઈએ આજના દિવસની છઠ્ઠી સૌથી મોટી અને મહત્વની ખબર. કરોડો નોકરિયાત માટે ખુશ ખબર. ઓગસ્ટ માસમાં પીએફ ખાતામાં જમા થશે વ્યાજની રકમ. સરકારે નાણાકીય વર્ષ 2020-21 માટે 8.5% વ્યાજને મંજૂરી આપી દીધી છે. હવે જોઈએ આજના સાતમા અને સૌથી મોટા સમાચાર. રાજકોટમાં અનરાધાર વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. મોરબી અને ગોંડલમાં પણ વરસાદ વરસી રહ્યો છે. રાજ્યમાં 3 દિવસ સાંબેલાધાર વરસાદની હવામાન વિભાગની આગાહી છે. 7 રિપોર્ટર 7 ટોપ ન્યૂઝમાં આજે બસ આટલું. 7 રિપોર્ટર્સ એટલા માટે કારણ કે હ્યુન્ડાઈ લઈને આવ્યું છે હ્યુન્ડાઈ અલ્કાઝર 7 સીટર એસયુવી. ફરી મળીશું દેશ અને દુનિયાના વધુ કેટલાક અગત્યના સમાચાર માટે. રજા આપશો. નમસ્કાર.